સો ગાઈસ હેલો નમસ્કાર મિત્રો, હું છું અર્જુન Sinh.Technology ચેનલમાં તમારું સ્વાગત છે। તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને નવી આઈડિયા સાથે તમને મળતા રહીશું। તો મિત્રો આપણે આ ચેનલમાં આવીને તમારે એબાઉટમાં આવીને તમે આ લિંકમાં જોઈન થઈ શકો છો। તો મિત્રો આજના વિડીયોમાં વાત કરી દઉં તો આજે આપણે એક એપ્લિકેશન જોવાની છે। એ એપ્લિકેશન એક ફોટો એડિટિંગની છે અને ફોટો એડિટિંગ કઈ રીતનું છે એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું અને એપ્લિકેશનની લિંક તમને આ વિડીયોમાં શો થશે, તેમાંથી તમે ઇન્સ્ટોલ કરી શકો છો અને તેમાં કઈ રીતનું એડિટિંગ થાય છે એ પણ હું તમને બતાવી દઉં। તો મિત્રો ચાલો જઈએ વિડીયો તરફ। તો મિત્રો એક એપ્લિકેશન છે, એ એપ્લિકેશનમાં હું તમને લઈ જાઉં। તો દોસ્તો એક આ આઈફેસ નામની એપ્લિકેશન છે। એ એપ્લિકેશનમાં તમારે સિમ્પલી ક્લિક કરશો તો પરમિશન માગશે। એની બાદ ફાઇલની પરમિશન તમે એલાઉડ કરી દેશો, તે પછી તમને આગળ ફોલો કરવાનું કહેશે। તેમાં કઈ રીતનું કરવાનું છે તો પહેલું ઓપ્શન છે રિમૂવ અનવોન્ટેડ એપ ઓબ્જેક્ટ। એ ઓબ્જેક્ટમાં શું થશે તો તેમાં તમારે કોઈ પણ વસ્તુને કાઢવી હશે તો એ વસ્તુ સિમ્પલી ડિલીટ થઈ જશે। એ કઈ રીતના થશે એ હું તમને આ વિડીયોમાં બતાવી દઉં। તો મિત્રો આ રિમૂવ ઓબ્જેક્ટ પર તમે ક્લિક કરશો એટલે ગેલેરી ખુલશે અને ગેલેરીમાં કઈ રીતનું થાય છે હું તમને બતાવી દઉં। તો ગાઈસ એડવર્ટાઇઝ આવે, એડવર્ટાઇઝને તમે ક્લોઝ કરી દેશો। તેની બાદ હું એક આ આઈફોનનું તમને એક મોબાઈલનું એક ચિત્ર લીધું છે। તેની બાદ હું આને સિલેક્ટ કરી દઉં અને આખું સિલેક્ટ કરી દેવાનું છે, તેનો છેડો મિલાવી દેવાનો છે। છેડો મિલાવવાથી તમારે મિત્રો એ કામ થાય છે કે આનું ઓબ્જેક્ટ કમ્પ્લીટ સિલેક્ટ કરે છે અને તેની બાદ કન્ફર્મ પર તમે ક્લિક કરી દેશો એટલે આ છે એ ડિલીટ થઈ જશે। એટલે આવું કંઈક અંદર એડિટિંગ બતાવે છે। તો ગાઈસ આ ટાઈપ તમારું ઓબ્જેક્ટ તમારી સિલેક્ટ થઈ જશે અને કોઈ પણ વસ્તુ તમે ડિલીટ કરી શકો તો આસાનીથી। તેમાં તમે નીચે 3 ટૂલ છે, તેમાંથી ગમે તે ટૂલ તમે સિલેક્ટ કરી શકો છો। તેની બાદ હું બહાર નીકળી જાઉં। એની બાદ આપણે આઈ ફેસ છે જે એક આ સ્મૂથ ફોટો છે, એ સ્મૂથ ફોટોમાં શું થશે તો તમારો ફોટો વ્હાઇટ થશે અને ફોટો વ્હાઇટ કરવા માટે હું એ ઓપ્શન પર ક્લિક કરું અને તેની બાદ એ ઓપ્શનમાંથી ગેલેરી ઓપન થશે અને આગળ શું થાય છે હું તમને બતાવી દઉં। તો મિત્રો આ એક ફોટો છે, એને આપણે ઓકે ક્લિક કરી દઈશું। ક્રોપિંગ કરવા તો કરી શકો છો। ઓકે ક્લિક કર્યા બાદ થોડુંક લોડિંગ લેશે, એની બાદ તમારે આગળનો ઓપ્શન ફોલો કરવાનો। તો આ રીતનું 100% સુધી ભરાઈ જાય એની બાદ તો દોસ્તો આ એડને તમારે સ્કીપ કરવાની રહેશે અહીંયાથી। તેની બાદ તેની જાતે જ આ ફોટોને થોડું સ્મૂથલી તમારે કરવા માગશે અને તેની બાદ તમે આનાથી પણ વધારે ઓપ્શન ટ્રાય કરવા માગો કે અલગ સ્મૂથ કરવા માગો તો આ અંદર ઇફેક્ટો છે નીચે, એ ઇફેક્ટ પર તમે ક્લિક કરી શકો છો। તો એક ઇફેક્ટ ઉપર ક્લિક કરી દો। એક વિડીયો જોવાનું કહેશે તો વોટરમાર્ક કાઢવા માટે જે કરીએ છીએ એ જ પ્રોસેસ છે આમાં। તેની બાદ એક વિડીયો જોવાનો રહેશે, એ વિડીયો જોઈ નાખવું, પછી તમને પાછો વિડીયોમાં મળું। તો દોસ્તો આ રીતનું કંઈક લોડિંગ લેશે। એની બાદ ફેસને અલગ બ્રાઇટ કરવાનું તમે ઓપ્શન જોઈ શકો છો આની અંદર અને તમારા કામનું ઓપ્શન છે મિત્રો। તો તમે આને ફોલો કરો અને આ એપ્લિકેશન સારી છે, હું પણ ટ્રાય કરું છું। પછી મિત્રો આ કઈ રીતનું થોડીક વાર લોડિંગ લેશે અને એની બાદ તમને રિઝલ્ટ શો થશે પણ એનો એક વોટરમાર્ક જોવા મળશે આઈ ફેસવાળું। એ વોટરમાર્ક રિમૂવ થશે કે નહીં એ આપણે હાલ ચેક કરી જોઈએ છીએ, પછી તમને ખબર પડી જશે કે કઈ રીતનું થશે। તો આ રીતનું અલગ એડિટિંગ એની જાતે થઈ જશે। એડિટ કર્યા વગરનો ફોટો મિત્રો આમાં મૂકવાનો રહેશે તમારે। મારે એડિટ કરવાનો ફોટો છે। હવે આ ચોકડી પર ક્લિક કરું, તેની બાદ આ તમને પૈસા પે કરવાનું કહે છે, એટલે મિત્રો આપણે તો નહીં જ થાય। તો મિત્રો એપ્લિકેશન સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આમાં તમે એક આ શેડવાળામાં જશો તો શેડવાળામાં એક અલગ ઓપ્શન છે, એમાં કઈ રીતનું છે હું બતાવી દઉં। તો મિત્રો આ બેકગ્રાઉન્ડ વગરનો ફોટો છે, એ ફોટો હું લઈ લીધો છે અને તેની બાદ બેકગ્રાઉન્ડવાળો ફોટો પણ લેશો તો એ રિમૂવ થઈ જશે બેકગ્રાઉન્ડ ઓટોમેટિક અને ઓકે પર ક્લિક કરી દો। તો તેની બાદ આ ઓટોમેટિકલી કટિંગ કરી લેશે અને કટિંગ કરી લીધા બાદ તમને ઓટોમેટિક પિક્ચર પાછળ આવી જ જશે અને એ પિક્ચરમાં તમારે ફોટો સેટ કરવાનો રહેશે આ ટાઈપનો। અને આને તમે 2 આંગળીથી પકડીને તમે ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી શકો છો અને અલગ અલગ એડિટિંગ કરી શકો છો। તો આ રીતનું એક તમને ઇન્સ્ટાનું જે લાઈવ ચેટ છે એ લાઈવ ચેટ શો થશે અહીંયા અને એના ઉપર તમે આમાં સોંગ મૂકીને તમે અલગ અલગ ઓપ્શન તમે બનાવી શકો છો। હવે ઓકે પર ક્લિક કરવાનું છે, તેની બાદ તમે સેવ કરી શકો છો મિત્રો। તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને મળશું નવા વિડીયો સાથે।